આપણે જે સૌથી પહેલું આપણું શિવલિંગ 51 કિલોનું અહીંયા હતું, ત્યાર પછી આપણે 1751 કિલોનું પ્રાણ પ્રતિષ્ઠા કરી અને એ ખંડિત થતાં આપણે જે 108 કિલોનું અત્યારે આ શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે, તો એના વિશે આપ આ જે શિવલિંગ બનેલું એ 1995માં પરમપૂજ્ય માધવગીરી બાપુ મારા ગુરુ મહારાજના હસ્તે બનેલું, જેવો અમુક ટાંચ અને ખરાબ થવાને કારણે એની અંદર મિક્સ કરી અને 108 કિલોનું વેઇટનું વજન વધારી 1995 આપ કેટલા વર્ષ ગણી શકો છો? સર્વપ્રથમ આ શિવલિંગ મૂક્યું અને ત્યારે મને માધવગીરી બાપુએ એટલું જ કીધું કે આ શિવલિંગ મૂકવાથી તારે આશ્રમની આવનાર ભક્તોની દરેક જીવાત્માની જે કોઈ અહીં આવશે અને બે હાથ જોડીને વિનંતી કરશે એ દરેકની જે કંઈ ઈચ્છાઓ છે એ પૂર્ણ થશે, એટલે આવા હેતુથી એમણે મને 1991માં વાત કરેલી અને 1995માં આ શિવલિંગનું નિર્માણ થયું અને ત્યાર પછી 1751 કિલોનું શિવલિંગ 2004માં આજે 13મું વર્ષ થયું એમને પણ, એટલે એ પણ જ્યારે તૈયાર કર્યું ત્યારે દરેક ભક્તોએ કોઈ 2000 5000 એવી રીતે 2000 કિલો મરકરી એકત્રિત કરી અને એ બનાવવામાં આવ્યું છે, એટલે આવતીકાલના દિવસે એમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ હનુમાનજી નંદી મહારાજ ભવાની તેમજ ગણપતિ આ બધા દેવતાઓની કાલે પ્રતિષ્ઠા કરવામાં આવશે, સાથે દરેક ભાઈઓ માટેનું જમણવારની વ્યવસ્થા કરેલી છે, આખો દિવસ પ્રહરની પૂજા, દરેક જાહેર જનતા પોતે એવું નથી કે વ્યક્તિગત રીતે પૂજા કરી શકે, કારણ કે આજે શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે જ્યારે અટલ આશ્રમમાં જ્યારે પબ્લિકની ભીડ જોઈએ તો ગેટની બહાર સુધી લાઈન હોય, 500-800 માણસની લાઈન હું જોઉં છું, એટલે કોઈ પણ વ્યક્તિને પ્રાઇવેટ પૂજા અમે રાખતા જ નથી, તેમજ નિઃશુલ્ક કોઈ પણ સારવાર કે પૈસા લેવાના નહીં, સાથે બ્લડ કેમ્પનું સાંજે આયોજન છે, 12-15-20 હજાર માણસો જમી શકે એની વ્યવસ્થા છે, સાથે જે કોઈ 15-20 હજાર માણસો આવી શકે અને બધાને એક એક આપણા આશ્રમ તરફથી રુદ્રાક્ષ ધારણ કરવા માટે આપવાનો છે, કારણ કે રુદ્રાક્ષ એ શિવનું આંસુમાંથી હસુમાંથી નીકળેલા છે, એટલે રુદ્રાક્ષ ધારણ કરે તો શિવપુરાણની અંદર એવું કીધું છે કે જો રુદ્રાક્ષને ધારણ કરે માણસનું મૃત્યુ થાય ત્યારે સોનાની માળા સોનાનો દાંત હોય તો પણ કાઢી લે છે બધા, એટલે એ સમયમાંથી જો એક રુદ્રાક્ષ કે હે ભવાની એક રુદ્રાક્ષ એના ગળામાં ધારણ કરેલું છે અને હોય તો એને હું મારા ખભા ઉપર બેસાડીને કૈલાસ સુધી લઈ જાઉં આવું શિવપુરાણમાં કહે, એટલે દરેક ભક્તોને એક એના જીવનનું કલ્યાણ થાય, એના જીવનમાં પ્રગતિ થાય, તેમના જીવનમાં વિકાસ થાય અને કુટુંબના પરિવારમાં શાંતિ મળે, એટલે દરેક ભક્તોને એક એક રુદ્રાક્ષ અટલ આશ્રમ તરફથી આપવામાં આવે છે, સાહેબ 15 હજાર આવે, સાહેબ 20 હજાર આવે, દરેક ભક્તો માટે, એટલે આજે શિવરાત્રિની હું શુભકામના કરું છું, દરેક ભાઈ ભક્તોને આપ જે ન્યૂઝ જો ચેનલ જોઈ રહ્યા છો તેઓને દરેક મિત્રને એવી શુભકામના, તમારા જીવનમાં ભગવાન સદાશિવ તમને ખૂબ જ પ્રેમ કરે, તમારા જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ મહાદેવ આપે એવી શુભકામના, અસ્તુ ત્રંબકમયજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ મહા ઔરવારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષે અમામૃતાત્ નમઃ શિવાય. બાબુ, આપણે શિવરાત્રિનું મહિમા શું છે એના વિશે આપણે ભક્તોને થોડું. હા, દર્શક મિત્રોને નમઃ શિવાય. આપ આવતીકાલે શિવરાત્રિ મહાપર્વ મનાવી રહ્યા હોય ત્યારે મહાશિવરાત્રિનો મહિમા એટલે ભગવાન શિવજી જગતની ઉત્પત્તિ મહાશિવરાત્રિના દિવસે થઈ છે, એટલે મહાશિવરાત્રિ જેને કહેવામાં આવે, આમ 12 મહિનાની 12 શિવરાત્રિ આવે, જેઓ દરેકને ખાલી શિવરાત્રિ કહેવામાં આવે, પરંતુ એમને મહાશિવરાત્રિ એના માટે કહેવામાં આવે કે શિવરાત્રિના દાડે શિવનો વિવાહ અને જગતની ઉત્પત્તિ પોતે એક સ્તંભની અંદરથી પ્રગટ થયા અને પ્રગટ થયા પછી શિવે સર્જન કર્યું, બ્રહ્મા અને વિષ્ણુએ એનું તપાસ કરી, તપાસ કર્યા બાદ ખબર પડી કે શિવે એક સ્તંભની અંદરથી પ્રગટ થઈ, કારણ કે એ દેવતા અજન્મા દેવતા છે એટલે બ્રહ્મા અને વિષ્ણુ બંને એમની લિંગની પૂજા કરી, એટલે શિવરાત્રિના પર્વ ઉપર આપણે દરેક જીવ માત્રએ શિવની પૂજા કરવી જોઈએ. આપણે શિવરાત્રિ આવતીકાલે છે
21 તારીખે આ શિવરાત્રી છે. શિવરાત્રીના આપણા કયા કયા પર્વ આપણે અહીંયા આપણે શિવજી પર આપણે જે અતિ સુંદર અને એ દર વર્ષની જેમ શિવરાત્રી તો આપણે 2004થી આપણે પ્રતિષ્ઠા થઈ છે મહાદેવની 1751 કિલા શિવલિંગની. ત્યારથી મહાશિવરાત્રિના મોટા મોટા કાર્યક્રમો આગળ જોયું તો અતિ લઘી રુદ્ર અને તેમજ ગણેશ યજ્ઞ, લક્ષ્મી યજ્ઞ, અષ્ટ ઘણા એવી પ્રકારના ઘણા લઘુ રુદ્ર માટે દરેક હવનો જે ચાર પાણા વિષ્ણુ યજ્ઞ દરેક પ્રકારના યજ્ઞો મોટા પાયે અમારે મનોજભાઈના હસ્તે પીટી મિસ્ત્રી જેવો મંદિરના દાતા જેવો એ આચાર્ય યજ્ઞો અને મંદિર આવું નિર્માણ કરેલું છે. આપણે એઓને પણ આજે શિવરાત્રિના પર્વ પર ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભકામનાઓ કરીએ છીએ. તેમજ શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે જ્યારે આપણે કોઈ વસ્તુ ચડાવતા હોઈએ દેવને ત્યારે નિખાલસથી સ્વાર્થ રહિત રહીને અને જો એની પૂજા અર્ચના કરવામાં આવે તો એમ કે એક બિલ્લી પત્રમ એક લોટા જલ કી ધાર ઓ દયાલુ રીજ કે દે તે ચંદ્રમૌલી ફલચાર. એક બિલી પત્ર એક પુષ્પ એ એટલું જ ખાલી એક નોર્મલ ચીજ છે, એટલું ચડાવવાથી પરમાત્મા ચંદ્રમૌલી ફલચાર ધર્મ અર્થ અને કામ એવા ચાર પદાર્થો આપણને પરમાત્મા આપતા હોય તો આપણે આવા મહાશિવરાત્રિના પર્વ પર આપણે કેમ આ કાર્ય ન કરી શકીએ. કોઈ પણ શિવાલયમાં જઈ એવું નહીં કે પારદેશ્વર જ, કોઈ પણ શિવાલયમાં જઈને શિવની આરાધના કરવી એ જીવ માત્ર માટે એ સર્વશ્રેષ્ઠ. અને આપણે એવું માનતા હોઈએ કે લેડીઝોએ અસ્ત્રીઓએ બહેનોએ માતાઓએ શિવલિંગની પૂજા ન કરવી એવું કશું નથી. કોઈ પણ શિવાલયમાં જઈને બહેનો ભાઈઓ દરેક જીવ માત્ર એની પૂજા કરી શકે છે, કોઈ જગ્યાએનો દોષ નથી. ભગવાન શિવજી જો સર્પને સ્વીકારતા હોય, બિશુને સ્વીકારતા હોય, કક્ષપને સ્વીકારતા હોય, નંદી તો એનું સ્વારી છે એનો સ્વીકાર કરતા હોય તો આ અસ્ત્રીની શું ગુનો, એ કેમ ન પૂજા કરી શકે. એટલે દરેક જીવ આની પૂજા કરી શકે શિવરાત્રી પર્વ પર. લોકોને એટલું જ કહે છે તમારા મનની અંદર માનસિકતા હોય છે કે આની શિવલિંગની પૂજા ન કરાય, બહેનોએ હાથ ન લગાવાય એવું કશું નથી. તમે એની પૂજા કરી શકો સાચા હૃદયથી, હૃદયથી, ભાવથી. તમે જે કોઈ પદાર્થ ચડાવતા હો તો પણ નિસ્વાર્થથી ભાવથી ચડાવો, જે ભગવાન તમને એનું ફળ આપે. અને આ શિવરાત્રિના મહાપર્વ પર નિમિત્તે આપ છર્યો પધારો, પારદેશ્વરના દર્શન કરી પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું છે. રાત્રે 12 વાગે ઘીનું કમળ છે, 15-20 હજાર માણસો જમી શકે એટલી વ્યવસ્થા કરવામાં આવેલી હોય. એટલે દરેક જાહેર જનતાને મારી એક નમ્ર વિનંતી છે કે આ અવસરમાં આવે અને શિવની આરાધના કરે. ચાલો આપણે સાથે મળી અને શિવની આરાધના કરીએ. ઓમ નમઃ શિવાય. ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ વંદના મૃત્યુર્મોક્ષિમામૃતાત્. નમસ્કાર. Thank you.